Hello friends, I am Dr. Sandeep Patel, MS ENT, working as an ENT consultant at Surat ENT Hospital, Udna Darwaja and Sri Multi-Speciality Hospital, Ardajan. આજે હું ફરીથી વાત કરવા આવ્યો છું ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા સિન્ડ્રોમ વિશે, જેને તમે લોકો નસકોરા તરીકે ઓળખો છો. એકચ્યુઅલી તમને ખબર છે કે નસકોરા બધાને બોલે છે, બધાને જ બોલે છે, બહુ બધાને બોલે છે. નસકોરા તો ઠીક છે, નસકોરા બોલતા હોય તો એકદમ સારી ઊંઘ આવે છે, સુખી જીવન છે, તરત બહુ સરસ ઊંઘ કરે છે. પણ હું તમને હજી બી કહેવા માગું છું કે નસકોરા સાધારણ નસકોરા કંઈ જ વાંધો નથી, પણ સામાન્ય કરતાં વધારે નસકોરા ડેન્જરસ છે. કઈ રીતે હું તમને સમજાવું કે હવે તમે જ્યારે રાતે સૂતા હો, જે નસકોરા બોલતા હોય જે માણસને, જે રાતે સૂતો હોય તો શું થાય કે નોર્મલી એ સૂઈ ગયા તેને તો ખબર નથી પડતી, પણ ધીરે થોડા ટાઈમ પછી એના નસકોરા બોલવાનું ચાલુ થઈ જાય છે. નસકોરા માણસ કેમ બોલે? કેમ કે નોર્મલી આપણે જ્યારે સૂતા હોઈએ ત્યારે આપણા બોડીને ઓક્સિજન જોઈએ, હાર્ટને ઓક્સિજન જોઈએ, અને હાર્ટ જ એવો ઓર્ગન છે રાતના જે પૂરી રાત ફૂલ ફ્લેજ કામ કરે. બાકી રાતના મગજ, હાથ, બોડીના બધા અંગો રિલેક્સ થઈને સૂઈ જાય, પણ હાર્ટને કામ કરવા માટે ઓક્સિજન જોઈએ. ઓક્સિજન ક્યાંથી મળે? આપણા વાતાવરણમાંથી. અને કયો રસ્તો? તે નાકથી લઈને ફેફસા સુધી આ રસ્તો છે. આ રસ્તેથી અગર રસ્તો ક્લિયર હોય તો આરામથી ઓક્સિજન જાયા કરશે, હાર્ટને કંઈ જ વાંધો નહીં આવશે. પણ જે માણસને અહીંયા કે પ્રોબ્લેમ છે નાકમાં, તાળવામાં કે જીભ પર કે અહીંયા, અને અહીંયા શ્વાસનળી આવે, શ્વાસનળીમાં હડ્ડી આવે, હડ્ડી કોઈ દિવસ બંધ થવાની નથી. પ્રોબ્લેમ અહીંયા જ છે જ્યાં માંસપેશી છે, તે ક્યાં ભાગ બંધ થઈ જાય છે તો શું થાય છે કે રાતના ઓક્સિજન ત્યાં પહોંચતું નથી ને હાર્ટને ઓક્સિજન મળતું નથી. હાર્ટને ઓક્સિજન નહીં મળે તો હાર્ટ રૂંધાય છે, અને હાર્ટ રૂંધાય એટલે CO2 રિટેન્શન થાય, અને મગજથી સિગ્નલ જાય કે કંઈ પ્રોબ્લેમ છે કે કરો. તો મગજ શું કરે છે? આ જે રસ્તો બંધ છે એને આવી રીતે ખોલે છે, એટલે વાઇબ્રેશન થાય, નસકોરા કહીએ. વાઇબ્રેશન થાય, રસ્તો ખુલ્લો થાય, ઓક્સિજન અંદર જાય, એટલે ઓક્સિજન મળે છે હાર્ટને. એટલે નસકોરા એક પ્રોસેસ છે જે હાર્ટ અને બ્રેન બંને રિસ્પોન્સિબલ છે એના માટે. પણ હું એ જ કહું કે તમને વિચારતા કે નસકોરા તો બધાને બોલે, પણ હું એ જ કહું કે સામાન્ય કરતાં વધારે નસકોરા ડેન્જરસ છે. કઈ રીતે? તમે ખાલી મને કહેજો કે નોર્મલ માણસ હતો, એને કોઈ બીમારી હતી નહીં, એને એટેક આવ્યો, એને લકવો મારી ગયો, કે સડનલી ખાટલા પર એક્સપાયર થઈ ગયો. આ બધી ઇવેન્ટ આપણને ક્યારે વધારે જોવા મળે છે? રાતના. દિવસે કોઈ દિવસ તમને અચાનક કોઈને સીધા એટેક જોવા મળે, બહુ ઓછા મળે. પણ રાતના તમે જુઓ તો ઊંઘમાં કંઈ થઈ ગયું, ઊંઘમાં લકવો મારી ગયો, ઊંઘમાં પેલા કાકા ઉઠ્યા જ નહીં. એટલે નસકોરા કેમ કે રાતના મેં તમને કીધું કે હાર્ટને ઓક્સિજન નથી મળતું ને મગજ સુધી સિગ્નલ જાય છે, પણ જો રિસ્પોન્સ જલ્દી નહીં મળે, રસ્તો નહીં ખુલે જલ્દી, તો હાર્ટ બ્લોક થઈ શકે છે, એટેક આવી શકે છે, લકવો મારી શકે છે, અને માણસ એક્સપાયર થઈ શકે છે. એટલે નસકોરા એટલા સિરિયસ છે કે તમને જીવ લઈ શકે છે. એટલે હું કહું છું કે નસકોરાનું ઈલાજ કરાવો. ઈલાજ એટલે સૌથી પહેલાં તો એ છે કે તમારા નસકોરા વધારે પડતા છે, રાત્રે તમે ઉઠી જવું પડે છે, પછી તમારા ઘરવાળા કહે છે કે ભાઈ તમારો અવાજ બાજુ રૂમ સુધી જાય છે, પછી તમે કદાચ એવું બી નોટિસ કર્યું રાતના તમે પરસેવો થતો હોય છે ઊંઘમાં, તો તમારા નસકોરા ડેન્જરસ છે. બીજી એક વસ્તુ, બીજું એક જોવા જાઓ, રાતે નહીં દિવસે તમે જો તો સવારે ઉઠો તો તમે ફ્રેશ ફીલ નહીં કરો કોઈ દિવસ. તમને આખો દિવસ કામમાં આળસ લાગે. તમને કોઈ દિવસ એકલા મૂકી દેવામાં આવે તો તમે તરત ત્યાં ને ત્યાં સૂઈ જાઓ. એનું મતલબ શું છે કે આખી રાત તમારું મગજ નસકોરા બોલાય છે, મગજની ઊંઘ પૂરી નથી થઈ, એટલે આખો દિવસ તમને આળસ આવે છે, ને આખો દિવસ તમને શું કહેવાય, તમને ઊંઘ જેવું લાગ્યા કરે છે. અને તમે સૂવા જાઓ જ્યારે ખાટલા પર, તમે 2 થી 5 મિનિટમાં ઊંઘી જાઓ છો. એનું મતલબ કે મગજને જ્યારે મોકો મળશે સૂઈ જશે, પણ પછી શું થશે? રસ્તો બંધ છે એટલે ફરીથી મગજ નસકોરા બોલવા જાગવું પડશે, એટલે તમારી ઊંઘ પૂરી થતી નથી. બરાબર? બીજું, નસકોરા અને નસકોરાવાળા પેશન્ટને એવું બી હોય છે કે એ લોકોને ભૂખ બી બહુ લાગે છે, એટલે ખાયા જ કરે છે. એનું કારણ એ જ છે કે આપણે રાતના જે પેલું CO2 રિટેન્શન થાય, ઓક્સિજન ઓછું મળે છે, એ હિસાબે આખી રાત મગજને ગ્લુકોઝ જોઈએ. મગજ બહુ કામ કર્યું છે, મગજ તમને મજબૂર કરે કે ભાઈ તમે ખાઓ, એટલે ઓબેસિટી બી આવે છે, ને ઓબેસિટીથી નસકોરા બોલે, એટલે આખી સાયકલ બની જાય છે. એટલે નસકોરા, હું એ જ કહું છું કે નસકોરાને થોડા સિરિયસલી લો. વારંવાર મારે કહેતા રહેવું પડે છે કે નસકોરા લોકો બહુ મતલબ એવું સમજે છે કે ભાઈ નોર્મલ છે, કંઈ જ વાંધો નથી, પણ એક દિવસ તમારો જીવ લઈ શકે. એવું નથી કે બધા નસકોરા. સૌથી પહેલાં અગર નસકોરા કે આપણા ખરાબ છે કે સાદા છે કે ડેન્જરસ છે, એના માટે આપણે સૌથી પહેલાં એક સ્લીપ સ્ટડી કરતા હોઈએ છીએ. સ્લીપ સ્ટડી એટલે શું કે તમારા ઘરે છોકરો આવીને મશીન મૂકી જાય, આખી રાત મશીનનું રેકોર્ડિંગ થાય, એમાં મશીન મને બતાવે કે આખી રાતમાં કેટલા નસકોરા બોલ્યા, કેટલી વાર તમારું હાર્ટને તકલીફ પડી છે, કેટલું તમારું ઓક્સિજન લેવલ ઓછું થયું છે, અને તમે કયા સ્ટેજમાં આવો છો.
જેમ કેન્સરમાં સ્ટેજ હોય એમ નસકોરામાં બી સ્ટેજ હોય. સ્ટેજ 1, 2, 3, 4. ચોથો સ્ટેજ હોય તો ડેન્જરસ સ્ટેજ છે, બીજો ત્રીજો એટલે તમારે ચેતવવું પડે, ને પહેલો સ્ટેજ તો કંઈ વાંધો નથી. એટલે આપણે એવી રીતે એને નસકોરા ડિવાઈડ કરતા હોઈએ છીએ. એટલે હું તમને એ જ કહેવા માગું કે નસકોરાનો ઇલાજ સૌથી પહેલાં સ્લીપ સ્ટડી કરો. અગર સ્લીપ સ્ટડીમાં આવે છે કે નસકોરા વધારે પડતા છે, ડેન્જરસ છે, તો આપણે આગળ ઇલાજ કરીએ. એમાં હવે કંઈ નથી તો કંઈ કરવાની જરૂર નથી, આપણે લાઈફ મોડિફિકેશનથી થઈ જશે. પણ એ જ હું કહું છું કે તમે ડૉક્ટરને મળો, સ્લીપ સ્ટડી કરાવો. સ્લીપ સ્ટડી કર્યા પછી એના બહુ બધા ઓપ્શન છે. એ પછી તમે જ્યારે ડૉક્ટરને મળશો તો ડૉક્ટર તમને કહેશે કે કેવી રીતે નસકોરા મટાડવું, મશીન પેઇને કરવું છે, ઓપરેશન કરવું છે કે પછી લાઇફસ્ટાઇલ મોડિફિકેશન. એ આપણે તમે જ્યારે રિપોર્ટ આવે સ્લીપ સ્ટડીનો એના પછી ડૉક્ટરથી મળીને એનું ઇલાજ કરાવો ને એનાથી બહાર આવો. એટલે હું વારંવાર કહું છું કે નસકોરાથી ચેતો તો તમને તમારી ઊંઘ નિરાંત થશે ને ઊંઘમાં તમને કંઈ એટેક વેટેક નહીં